धरती नो गौरवंतो छे साद श्वेत डोक ने छटादार चाल तणो छे नाद। ઘોરાડ મૂળ રૂપે ભારતીય પક્ષી છે। સમગ્ર દુનિયામાં હવે 300 થી પણ ઓછા ઘોરાડ પક્ષી બચ્યા છે। આ પક્ષી આશરે 1 મીટર જેટલું ઊંચું છે। સફેદ ગળા અને 1 મીટરની ઊંચાઈના કારણે તે તરત જ નજરે ચડી જાય છે। માદા ઘોરાડનું કદ નર ઘોરાડ કરતાં થોડું નાનું હોય છે। માદા ઘોરાડની ભ્રમરોનો ભાગ પહોળો હોય છે। માદા ઘોરાડની છાતીના ભાગે ભગ્ન થતું વર્તુળ ધરાવે છે, જ્યારે કે નર ઘોરાડ મોટા ઊંચા અને છાતી ઉપર સંપૂર્ણ ગોળ કાંઠલો ધરાવે છે। પ્રજનન સમયે ઘોરાડ ઘાસિયા મેદાનોમાં વસવાટ કરે છે। બાકીના સમયમાં એટલે કે શિયાળા ઉનાળામાં ખુલ્લી પડતર જમીનો, વઢાઈ ગયેલા ખેતરો તો ક્યારેક જુવાર બાજરાના ખેતરોમાં જોવા મળે છે। આમ તો ઘોરાડ સાચા અર્થમાં ખેડૂતોનો મિત્ર ગણાય છે, જેમ કે કીટકો ઉપરાંત નાના સરીસૃપો, ચણીબોર, કેરડાના ફળ અને પાક વઢાઈ ગયેલા ખેતરોમાં પડેલા બીજ આરોગી જાય છે। ભારતમાં તેની વસ્તી ગુજરાત ઉપરાંત રાજસ્થાન, મહારાષ્ટ્ર, આંધ્રપ્રદેશ અને કર્ણાટકમાં આવેલી છે, જેમાં રાજસ્થાનમાં 60 થી 70 જેટલા ઘોરાડની વસ્તી હોવાની ગણતરી છે। ગુજરાતમાં કચ્છ ઉપરાંત સૌરાષ્ટ્રમાં પણ અગાઉ ઘોરાડ જોવા મળતા હતા, જો કે માનવ વસ્તીનું દબાણ, ઔદ્યોગિકીકરણ અને આડેધડ શિકારના કારણે આ ઘોરાડ હવે લુપ્ત થવાના આરે છે। હાલમાં અબડાસામાં 2 ચોરસ કિલોમીટરના વિસ્તારમાં ઘોરાડનું અભયારણ્ય આવેલું છે। કચ્છમાં ઘોરાડ માટે આ અંતિમ આશ્રય સ્થાન છે। સૌથી મહત્વની વાત એ છે કે ઘોરાડ વર્ષમાં માત્ર એક જ ઈંડું મૂકે છે, આથી તેની વસ્તી પણ ખૂબ જ ધીમી ગતિએ વધે છે। જાણીતા પક્ષીવિદ સલીમ અલીએ ઘોરાડને રાષ્ટ્રીય પક્ષી જાહેર કરવાનું પણ સૂચન કર્યું હતું। 1980માં ઘોરાડને ભયગ્રસ્ત પ્રજાતિ તરીકે પણ જાહેર કરાયેલું, તેમ છતાં પૂરતા સંરક્ષણ અને સંવર્ધનના અભાવે ઘોરાડ હવે લુપ્ત થવાના આરે છે। બ્યુરો રિપોર્ટ, GSTV.